રાજી છે? મારા ગુરુનો માર્તલ તમારા રાજ્યને બાળીને ભસ્મ કરીશ કપાલકુંડલા. પણ અઘોરગઢને મારનાર તો મંગલ છે. શું? હા હા હું છું ને. પણ આમાં કપાલકુંડલાનો ઈરાદો શું છે? ઈરાદો સ્પષ્ટ છે મહારાણી, એ પોતાના ગુરુના મોતનો બદલો લેવા માંગે છે. પણ આમાં તો મંગલનો જીવનો જોખમ છે. એ નહીં જાય તો આવતીકાલે આપણું રાજ્ય ભડકે પડતું હશે. તારે જવું જોઈએ મંગળ. ભલે મહારાજ, જેવો આપનો હુકમ. આજે પિસાચીઓને મેજબાની દઈશ તારા લોહી માં. નહીં નહીં, ઉભારો માનરને મેળવવા હું ખોટું બોલ્યો હતો. તમે તો જાણો છો કે આ ઘોર ઘંટે મારનાર હું નહીં, અમર છે અમર. એમ તો ક્યાં છે અમર? જવાબ આપ, ક્યાં છે? હા હા, લઈ ચાલું છું, ચાલો. કાયર સુતેલાને કેદ કરી પોરસાય છે. અરે મરદ હોય તો આવ મેદાનમાં. આના ગુરુના જે હાલ કર્યા છે એ તારા ન કરું તો મારું નામ પણ અમર નહીં. શાંત પડી જા ભાઈ, ટાઢો પડી જા ટાઢો. પહેલા તું આ કપાલ કુંડલાના હાથે બચીશ તો તું મને મારી જ દે. જય મા કાળી. આતે શું કર્યું? Thank you.
પહેલા મારા સામે એનું મો ખોલાવું છે, એના કાવા દાવાનો પરદો ચીરવો છે. પરાયા પરાક્રમને પોતાના નામે ચડાવતા તમને શરમ ના આવી? અરે વીરને વધાવવાને બદલે તમે એનો વધ કરવા માંગતા હતા? નાના મહારાજ, તો પછી મારી એકની એક દીકરીના ઉગારનારની કદર કરવાને બદલે એને કેદમાં રાખવાનું કઈ કારણ? હું એને થોડા વખતમાં છોડી મુકત મહારાજ. થોડા વખતમાં એટલે ક્યારે? મારા અને માલણના લગ્ન પછી. પણ ત્યાં સુધી અમને કેદ શા માટે? એ અમારને પોતાના મારદનો કાંટો સમજે છે. કાંટો? આ સવાલનો જવાબ દેવા મારે આપને અમાન્ય ઓળંગવી પડશે ભા. એવી તે શું વાત છે બેટા? હું અમાર સાથે લગ્ન કરવા માંગુ છું. ને તું? જી, પણ પ્રીત અને લગ્ન જેવી ગંભીર બાબતમાં પણ ને સ્થાન નથી હોતું અમાર. પણ મક્કમ નિર્ધાર હોય છે, હા કે ના? હા મહારાજ, પણ અમારી પ્રીતને ભૂલવા હું વચને બંધાયો છું. આવા વચને કોની સાથે? આ સેનાપતિ સાથે? તો સાંભળી લે અમર, આ કપટીઓને અપાયેલા આવા ગાંડા વચનની વેદી પર હું મારી એકની એક દીકરીને હોમી દેવા માંગતો નથી. તારે તારી વાતને વળગી રહેવું હોય તો મને વાંધો નથી, પણ મારી એકની એક દીકરીને આવા કપટીઓને હવાલે તો હું નહીં જ કરું. સૈનિકો, લઈ જાઓ આ કપટીઓને આપણા રાજ્યના સીમાડાઓની હદ બહાર. મહારાજ, અને ફરી ક્યારે જો રાજ્યના સીમાડાઓની અંદર પગ મૂકે તો મારા હુકમની રાહ જોયા વગર એમના માથા વાળી નાખજો. અમર, તારે મને વચન છે, પણ સેનાપતિનું એ કપટ હતું. વચનને વળગી રહી આવા કપટને સાથ ન અપાય. માલણના સુખનો વિચાર કરીને પાડો હા, તો એકાદ સારો દિવસ જોઈ તમારી આ અમાનત તમારે હવાલે કરી દઉં. જય શ્રી કૃષ્ણ. બંધાઈ ગયા ને પડીકા, શમશાનમાં તમારે મોઢું જ નહોતું ખોલવું જોઈતું. અરે તો કપાલ કુંડલા બનીને આવેલી માલણ મને મારી નાખત તો શું થયું? અરે તમે રયત માટે જીવ દીધો એમ કેવાત, અને આજે પાળીઓ થઈને પૂજા. હવે રાંડ્યા પછીનું ડાપણ શું કામનું? આગળ શું કરવાનું છે એ વિચાર કરો. જય શ્રી કૃષ્ણ. હવે શું કરવાનું? હવે તો આલિયાની ટોપી માલિયા માથે ને માલિયાની ટોપી આલિયા માથે. આગ એને લગાડી છે જેને મન અમર ગરીબ છે, એક મામૂલી માણસ છે, માલણબા ને લાયક નથી. અરે બીજાની દ્રષ્ટિએ સારા દેખાય એટલે ના નથી પાડી શકતા, એટલે પેલા આશરો આપે છે ને પછી આગ લગાડે છે. અમર તો આગની તાજમાં આવા અવળાવેન બોલે છે, પણ તમે અવળા? માલણ, તો પૂછ તારા પિતાશ્રીને કેમ ને તારી ને મારી પ્રીત મંજૂર છે. અમે એ સંબંધની મંજૂર રાખ્યું છે અમર. સાચા મનથી? અમર, રાજરાણી થવા સર્જાયેલી એકની એક દીકરી નોકરાણી બને કોઈ મા બાપ ના જંખે, છતાંય દીકરીનું મન જાળવવા એ સંબંધ અમે કબૂલ રાખ્યો. એનો અર્થ એ નથી કે તારું આવું હાલ સહન કરી લઉં. નહીં મહારાજ. તારી જગ્યાએ બીજું કોઈ હોત તો આજ ઘડીએ મેં એની જીભ ખેંચી કાઢી હોત, સમજો? તો ત્યારે જ કાન ખેંચી લીધી જ્યારે મેં માલણ હારે મારા લગ્નની વાત ઉચ્ચારી હતી. અમર, અરે તમને જો મારી પ્રીત મંજૂર જ નહોતી તો ભીમા ભરાડીને મોકલો એ જ વખતે મારું માથું કાન ઉતારી લીધું. અમર ના. અરે એમણે નથી કર્યું પણ કરાવ્યું છે અમાર. અરે તમારી નજરમાં જો હું જ ખટકતો તો
પણ એ લોકો શું બગાડ્યું છે તમારું? અરે ત્યાં આવીને જુઓ તો ખરા, એ આગમાં કેટલાય દાજા છે, કેટલાય મર્યા છે, અરે કેટલાય ની ગર્ભવતી સળગીને ખાક થઈ ગઈ છે. શું આ તમારો ન્યાય છે? અમર, આ તમે શું બોલો છો? અમર, હું ખોટું બોલું છું? ત્યાં પડેલા રાખના ઢગલા, સૌના આંસુ અને મરદાઓ પણ ખોટું બોલે છે નહીં? અમર, એ પહેલા કે મારો ક્રોધ તારા મોતનું કારણ બને, તમે સૌ ચાલા જાઓ અહીંથી મારી નજર સામેથી. આ તો અમારે આશરે પડ્યા છો, અમારા નીરા રોટલા પર જીવ્યા છો. તમારા જેવા નિરાધારને મારી નાખવામાં મારી શાન નહીં, એટલે જીવતા જવા દઉં છું. કાલે ને કાલે આ રાજ્ય છોડીને ચાલ્યા જાઓ. અરે અમારે જાય નથી રહ્યું, કાળ સારો, પણ તમ જેવા કપટી મારા જ ભૂંડા. અમર બાલણ, ખબરદાર, જો આજ પછી એ કૃતજ્ઞનું નામ જીભ પર લાવી છે તો એને આ વિચારી આળે સાબિત કરી દીધું છે કે તને કે આ મહેલ ને લાયક નથી. ઉપર વાળો રૂઠે ત્યાં મારવાડ ના મહારાજ ની મતી ફરે છે, ત્યાં આગમાં ન મર્યા ત્યાં ભૂખે તરસે મર્યા. શું કરું કઈ સમજાતું નથી, કઈ સમજાતું નથી. મહારાજ, ઉપરવાળાને હું મનાવીશ. તું મનાવીશ? કઈ રીતે? કાલે સવારે અન્નજળનો ત્યાગ કરી ભોળાનાથના મંદિરમાં 1.25 લાખ જાપ કરીશ. એમાં તમે એકલા નહીં હો અમર, અમે સૌ તમારી સાથે છીએ. હું પણ તમને સાથ દઈશ. પણ અમર, અન્નજળના ત્યાગથી ઉપરવાળો રીશે ખરો? અરે એ જો નહીં રેજે તો એમના ચરણોમાં હું કમળ પૂજા કરીશ. કમળ પૂજા? હા, એ જો કમળ પૂજા નહીં સ્વીકારે તો નક્કી માનજો કે એ પ્રભુ નથી, મંદિરમાં મુકાયેલી માત્ર એક પથ્થરની મૂર્તિ છે. મૂર્તિ. ધન્ય છે અમર, ધન્ય છે. તારી શ્રદ્ધા ને તપને કારણે ભોળાનાથ રીઝ્યા છે. જો અમર, જો જો, રૈયતના સુકાયેલા મોં માંથી કેવી તાજી આવી છે અમર, તું જો. અમર, ત્યાં જેવી રીતે મેઘ અને ધરાનું મિલન કરાવ્યું છે એવી રીતે ભોળાનાથ તમારું મિલન કરાવશે. તારું અને માલણનું અમર, તારું અને માલણનું. હું અમરનું મોં જોવા નથી માંગતો. મેં એને આશરો આપ્યો ને એનો આભાર માનવાને બદલે એને મારા માથે આગ ચાપવાનું વાળ ચડાવ્યું. તમે ભલે એના અવતારે આગ નથી ચાપી, પણ અમારા જીવતરમાં તો આગ ચાપી રહ્યા છો. તો શું ઈચ્છે છે તું? જેણે મારા માથે ખોટું વાળ ચડાવ્યું એને હું હાથ જોડું? અરે જેને તારી પ્રીતની પરવા ન કરી એના પગે પડું? કાન ખોલીને સાંભળી લે માલણ, મારાથી એ નહીં બને. તો તમે પણ સાંભળી લો ભા, કા તો તમારી દીકરી અમરને વરસે, કા તો મોતને. આ મહેલમાંથી એની ડોલી નહીં, નનામી નીકળશે. નનામી, નાના દીકરી, માની જો મહારાજ. મહારાજ, મહેલની મોટાઈ કરતા મમતા મોટી છે. તમારી મમતા આંધળી છે મહારાણી, એ મહેલની મોટાઈને કલંક લગાડી રહી છે. અરે ધૂળ પડે એવી મમતામાં. એમ કહો કે તમારી મોટાઈ તાડના ઝાડ જેવી છે. ગગન સાથે વાત કરવાનું અભિમાન લેતું એ તાડનું ઝાડ શું કામનો, જે કોઈને મમતા ભરે શીળો છાય પણ ના આપી શકે. અરે ધૂળ પડે આવે મોટાઈમાં. માલણ, અટકી કેમ ગયા ભા? મારે થપ્પડ, જો તમારી મોટાઈ આ રીતે જળવાતી હોય તો હું હાથ ને મળે મોત ને વાલું કરીશ, પણ કોઈ બીજા આવે તો નહીં પડું. તો તું એ સાંભળી લે દીકરી, હું મરી જઈશ તો એ તારા લગ્ન અમર સાથે તો નહીં જ કરાવી આપું. મહેલમાં જન્મ એ જોગ્યો ન હોય,
पाप होए तो जन्म ता मैं तस्ते मने दूस पे दिखाना करे दे दे माफ करना करे दे दे मालन बा आम क्या सदी उदास बैठा रहसो तमे केटलाय दिवस थी खादू नथी चलो थोड़ू खाई लो